स्थापितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने नमस्ते सारस्वती देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशधारिणे वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु, दंडवत प्रणाम। हरे कृष्णा दंडवत प्रणाम। वेलकम एवरीबॉडी। लेट अस स्टार्ट। हरे कृष्णा। नारायणं नमस्कृत्य ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। ततो जयमुदीरये। नष्टप्रायेष्व अभद्रेषु नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी। भक्तिर्भवति नैष्टिकी। नित्यम भागवत सेवया, नित्य શ્રીમદ ભાગવતમ અથવા ભક્ત ભાગવતનું સેવન કરવાથી જીવનના બધા જ અભદ્ર અમંગલ અકલ્યાણ અશુભ દૂર થાય છે અને શ્રી કૃષ્ણજીના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ થાય છે. સો 36મો શ્લોક છે આજે અમરીશ પ્રભુ, રાઈટ? હા પ્રભુ. So we will recite the verse. जय राधा माधव कुंज बिहारी गोपी जन वल्लभ गिरिवर धारी। जय राधा माधव कुंज बिहारी यशोदानंदन जन रंजन
तीरावनचारि यमुना तीरावनचारि राधा माधव की जय। ઓકે, ચાલો પઠન કરીશું આપણે શ્લોકનું. પ્રેયર્સ ઓફ ક્વીન કુંતી, કુંતી મહારાણીની પ્રાર્થનાઓ. શૃણ્વન્તિ ગાયન્તિ ગુણાત્યભીક્ષ્ણસઃ शृण्वन्ति गायन्ति गायन्त्यभिक्षणः स्मरन्ति नन्दन्ति तवेहितं जनाः स्मरन्ति नन्दन्ति तवेहितं जनाः त एव पश्यन्त्यचिरेण तावकम् तदेव पश्यन्ति भव प्रवाहो परमं पदाम्बुजम् प्रवाहो परमं पदाम्बुजम् शृण्वन्ति गायन्ति गुणन्त्यभीक्ष्णसः शृण्वन्ति गायन्त्यभिक्षणसः स्मरन्ति नन्दन्ति तवेहितं जनाः एव पश्यन्त्यचिरेण तावकम् भव प्रवाहो परमं पदाम्बुजम् शृण्वन्ति गायन्ति गृह्णन्त्यभीक्ष्णसः स्मरन्ति नन्दन्ति तवेहितं जनाः एव पश्यन्त्यचिरेण तावकम् भव प्रवाहो परमं पदाम्बुजम् થોડાક શબ્દો અઘરા છે. શૃણવંતી ગુણંત્ય ભીક્ષ્ણસઃ, બે શબ્દોને ભેગા કર્યા છે. ગુણંતી અને અભીક્ષ્ણસઃ બેને ભેગા કર્યા છે. ગુણંત્ય ભીક્ષ્ણસઃ, રાઈટ. એટલે જયારે લીડ કરતા હો ત્યારે યુ શુડ ટેક કેર. પશ્યંત ચિરેણ તાવકમ. ચાલો પ્રભુજી. शृण्वन्ति गायन्ति गृह्णन्त्यभीक्ष्णसः शृण्वन्ति गायन्ति गुणन्त्यभीक्ष्णसः स्मरन्ति नन्दन्ति तवेहितं जनाः त एव पश्यन्चिरेण तावकम् भव प्रवाहो परमं पदाम्बुजम् शृण्वन्ति गायन्ति गृह्णन्त्यभीक्ष्णसः स्मरन्ति नन्दन्ति तवेहितं जनाः त एव पश्यन्त्यचिरेण तावकम् भव प्रवाहो परमं पदाम्बुजम्
शृण्वन्ति गायन्ति गुणान्त्यभीक्षणसा स्मरन्ति नन्दन्ति तवेहितं जनाः स एव पश्यन्त चिरेण तावकम् भव प्रवाहो परमं पदाम्बुजम् पदाम्बुजम् शृण्वन्ति गायन्ति गुणन्त्यभीक्षणसः स्मरन्ति नन्दन्ति तवेहितं जनाः स एव पश्यन्त्यचिरेण तावकम् भव प्रवाहो परमं पदाम्बुजम् शृण्वन्ति गायन्ति गुणन्त्यभीक्षणः स्मरन्ति नन्दन्ति तवेहितं जनाः स एव पश्यन्त्यचिरेण तावकम् भव प्रवाहो परमं पदाम्बुजम् शृण्वन्ति गायन्ति गुणन्त्यभीक्षणसः स्मरन्ति नन्दन्ति त्वहेतं जनाः स एव पश्यन्त चिरेण तावकम् भव प्रवाहो परं पदाम्बुजम् No, Prabhuji. Okay, so once Mataji starts, it should be only Mataji. And yes, Mataji. शृण्वन्ति गायन्ति गुणात्यभीक्षणसः स्मरन्ति नन्दन्ति तवेहितं जनाः स एव पश्यन्त चिरेण तावकम् भव प्रवाहो परमं पदाम्बुजम् शृण्वन्ति गायन्ति गृह्णन्त्यभीक्षणशः शृण्वन्ति गायन्ति गुणद्वेषांशः स्मरन्ति नन्दन्ति तवेहितं जनः
नन्दन्ति तवेहितं जनाः एव पश्यन्ति चिरेण तावकम् तदेव पश्यन्त्यचिरेण तावकम् भव प्रवाहो परमं पदाम्बुजम् प्रवाहो शृण्वन्ति गायन्ति गुणञ्च भीक्षणशः शृण्वन्ति गायन्ति गुणान्त्यभिशंसः स्मरन्ति नन्दन्ति तवेहितं जनाः नन्दन्ति तवेहितं जनः त एव पश्यन् चिरेण तावकम् तवेव पश्यन्ति चिरेण तावकम् तावकम् भव प्रवाहो परं पदम्बुजम् भव प्रवाहो परमं पदाम्बुजम् शृण्वन्ति गायन्ति गुणन्ति भीक्षणशः शृण्वन्ति गायन्ति गुणन्तशः स्मरन्ति नन्दन्ति तवेहितं जनाः स्मरन्ति नन्दन्ति तवेहितं जनाः एव पश्यन्ति चिरेण तावकम् तदेव पश्यन्ति चिरेण तावकम् भव प्रवाहो परमं पदाम्बुजम् भव प्रवाहो परमं पदाम्बुजम् शृण्वन्ति गायन्ति गृणात्यभिक्षसः शृण्वन्ति गायन्ति गुणान्त्यभिशंसः स्मरन्ति नन्दन्ति तवेहितं जनाः स्मरन्ति तवेहितं जनाः त एव पश्यन्त्यचिरेण तावकम् तदेव पश्यन्त्यचिरेण तावकम् भव प्रवाहो परमं पदाम्बुजम् पदाम्बुजम् शृण्वन्ति गायन्ति गुणवन्त्यभीक्षणाशः शृण्वन्ति गायन्ति गुणान्त्यभिशंसः स्मरन्ति नन्दन्ति तवेहितं जनः स्मरन्ति नन्दन्ति तवेहितं जनः एव पश्यन्ति चिरेण तावकः एव चिरेण तावकम् भव प्रवाहो परमं पदाम्बुजम् शृण्वन्ति गायन्ति गुणन्त्यभीक्षणशः शृण्वन्ति गायन्ति गुणन्तशः स्मरन्ति नन्दन्ति तवेहितं जनाः स्मरन्ति नन्दन्ति तवेहितं जनाः एव पश्यन्ति चिरेण तावके तावकम् भव प्रवाहो परमं पदाम्बुजम्
शृण्वन्ति गायन्ति गृणत्यभीक्षणः शृण्वन्ति गायन्ति गृह्णन्त्यभिक्षसः स्मरन्ति नन्दन्ति तवेहितं जनाः स्मरन्ति नन्दन्ति तवेहितं तव एव पश्यन् चिरेण तावकम् तदेव पश्यन्ति चिरेण तावकम् भव प्रवाहो परमं पदाम्बुजम् भव प्रवाहो परमं पदाम्बुजम् शृण्वन्ति गायन्ति गुणात्यभिक्षसा शृण्वन्ति गायन्ति गृह्णन्त्यभिक्षसा स्मरन्ति नन्दन्ति तवेहितं स्मरन्ति नन्दन्ति तवेहितं एव पश्यन्त चिरेण तावकम् भव प्रवाहो परमं पदाम्बुजम् प्रवाहो परमं पदाम्बुजम् શૃણવંતી સાંભળે છે ગાયંતી ગાય છે ગૃણંતી ગ્રહણ કરે છે અભિક્ષણ સહ સતત અવિરત સ્મરંતી સ્મરણ કરે છે નંદંતી આનંદ પામે છે તવ તમારું તમારું પછી ઈહિતમ કર્મો ઈહિતમ કર્મો કર્મો જનાહા લોકો લોકો તે તેઓ એવ નક્કી નક્કી પશ્યંતી જોઈ શકે છે જોઈ શકે છે અચિરેણ તત્કાલ તત્કાલ તાવકમ તમારું તમારું ભવ પ્રવાહ પુનર્જન્મનો પ્રવાહ પુનર્જન્મનો પ્રવાહ ઉપર મમ બંધ પડવું વિરામ બંધ પડવું વિરામ પદ અંબુજમ ચરણ કમળ અનુવાદ હે કૃષ્ણ તમારી દિવ્ય લીલાઓનું જેઓ સતત શ્રવણ કીર્તન અને ગાન કરે છે અથવા બીજું કોઈ એમ કરે તેમાં આનંદ પામે છે તે તમારા ચરણ કમળને અવશ્ય પામે છે માત્ર આપના ચરણ કમળ જ જન્મ મરણની ઘટમાળને અટકાવે છે અમેઝિંગ રાઈટ હે કૃષ્ણ કુંતી મહારાણીની પ્રાર્થનાઓ છે કે તમારી દિવ્ય લીલાઓનું જેવો સતત શ્રવણ કીર્તન અને ગાન કરે છે અથવા પછીનો શબ્દ બહુ મહત્વનો છે બીજું કોઈ એમ કરે એમાં આનંદ પામે છે દાખલા તરીકે આપણે અહીંયા આગળ શ્લોક એક વ્યક્તિ ગવડાવતો હોય પણ બાકી બધાને આનંદ આવે રાઈટ કે ભાવાર્થ એક વ્યક્તિ વાંચતા હોય પણ એને સાંભળીને સાથે સાથે પોતે વાંચીને બીજા બધાને આનંદ આવે તો પણ તે તમારા ચરણ કમળને અવશ્ય પામે છે ધીસ ઇઝ અ પ્રોમિસ ઓફ અ પ્યોર ડિવોટી હે એમની પ્રાર્થના એમની પ્રેયર્સમાં છે સો ઇટ ઇઝ એઝ ટ્રુ એઝ લાઈક પથ્થર ઉપરની લકીર ઇટ વિલ નેવર ગો અવે ધીસ ઇઝ અ ગ્રેટ લર્નિંગ એન્ડ બ્લેસિંગ્સ
માત્ર આપના ચરણ કમળ જ જન્મ મરણની ઘટમાળને અટકાવે છે, નથિંગ એલ્સ. હરિબોલ, બહુ સરસ. વી આર સો હેપી એન્ડ સો ફોર્ચ્યુનેટ કે કુંતી મહારાણીના શબ્દો સુધી આપણે પહોંચ્યા છીએ અને એની ઉપર આપણે મનન કરી શકીએ છીએ. યસ, જિગ્નેશ દરબાર પ્રભુ, હરે કૃષ્ણ. આઈ થિંક એમને શ્લોક બોલવાનો હતો, એમને અનમ્યુટ કર્યું, પણ બાય ધ ટાઈમ્સ માતાજી સ્ટાર્ટેડ. હરે કૃષ્ણ પ્રભુ, આર યુ ધેર? હરે કૃષ્ણ પ્રભુ. યસ, ભાવાર્થ વાંચશો? હા પ્રભુ. ભાવાર્થ ભાઈ શ્રી ભક્તિવેદાંત શિવા પ્રભુપાદ કી જય. પરમેશ્વર શ્રી કૃષ્ણ આપણી વર્તમાન સીમિત દ્રષ્ટિથી જોઈ શકાય નહીં. તેમના દર્શન કરવા માટે તો મનુષ્ય પરમેશ્વર માટેના સ્વયંભૂ પ્રેમથી પૂર્ણ એવા અલગ સંજોગો પેદા કરીને પોતાની વર્તમાન સ્થિતિને બદલવી પડે છે. જ્યારે શ્રી કૃષ્ણ પોતે જ આ પૃથ્વી પર હાજર હતા, ત્યારે દરેક વ્યક્તિ તેમને પૂર્ણ એવા અલગ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જોઈ શકી ન હતી. રાવણ, હિરણ્યકશિપુ, કંસ, જરાસંઘ અને શિશુપાલ જેવા અસુરો પુષ્કળ ભૌતિક સંપત્તિ એકઠા કરીને ઘણા શક્તિશાળી બન્યા હતા, પણ તેઓ ભગવાનના અસ્તિત્વની કદર કરી શક્યા નહોતા. તેથી પરમેશ્વર આપણી આંખો સામે હાજર હોય છતાં આપણામાં આવશ્યક દ્રષ્ટિ ન હોય તો આપણે તેમને જોઈ શકતા નથી. સુપાત્ર પુરુષો પાસેથી ભગવાનના ગુણગાન સાંભળવાની શરૂ થતી ભક્તિ દ્વારા જ આ આવશ્યક લાયકાત વિકસાવી શકાય છે. ભગવદ્ ગીતા એવો એક લોકપ્રિય ગ્રંથ છે કે સામાન્ય લોકો તેના શ્રવણ, કીર્તન અને પાઠ કરે છે, પણ આવા શ્રવણ, કીર્તન છતાં કેટલીક વાર એવો અનુભવ થાય છે કે આવી ભક્તિ કરનારો ભગવાનને નજરો નજર જોઈ શકતો નથી. કારણ એ છે કે પ્રથમ બાબત, શ્રવણ ઘણી મહત્વની છે. જો શ્રવણ યોગ્ય વ્યક્તિ પાસેથી કરવામાં આવે તો તેની અસર ઘણી ઝડપથી થાય છે. સામાન્ય રીતે લોકો અયોગ્ય વ્યક્તિ પાસેથી શ્રવણ કરે છે. આવી અયોગ્ય વ્યક્તિ મોટી ડિગ્રીધારી હોઈ શકે, પણ એ ભક્તિના સિદ્ધાંતોનું પાલન કરતા હોતા નથી. તેથી તેમની પાસેથી કરેલું શ્રવણ એ સમયનો વ્યર્થ બગાડ બની રહે છે. કેટલીક વાર એવો તેમના હેતુને બંધ બેસતું થાય એ રીતે શાસ્ત્રોનું અર્થઘટન કરે છે. તેથી માણસે પ્રથમ તો સાચો અને અધિકારી વક્તા પસંદ કરવો જોઈએ અને પછી તેની પાસેથી શ્રવણ કરવું જોઈએ. જ્યારે શ્રવણની ક્રિયા પૂર્ણ હોય ત્યારે બીજી પ્રક્રિયાઓ આપમેળે પૂર્ણ બને છે. ભગવાનની જુદી જુદી દિવ્ય લીલાઓ છે. તેમની કોઈ પણ લીલાઓનું જો યોગ્ય રીતે શ્રવણ કરવામાં આવે તો તે મનની ઈચ્છાને પૂર્ણ કરી શકવા સમર્થ છે. ભાગવતમમાં ભગવાનનું કાર્ય પાંડવો સાથેના કાર્યથી શરૂ થાય છે. અસુરો અને બીજાઓ સાથેના તેમના વ્યવહારો સંબંધી તેમજ તેમની બીજી અનેક લીલાઓ છે. એમની પ્રિય સખીઓ, ગોપીઓ સાથેની તેમજ દ્વારકામાં એમની પત્નીઓ સાથેની એમની દિવ્ય લીલાઓ 10મા સ્કંદમાં કહેવાય છે. ભગવાન નિરપેક્ષ અને પૂર્ણ છે, તેથી તેમની વિવિધ લીલાઓના દિવ્ય સ્વભાવમાં કોઈ અંતર કે ભેદ નથી. પણ કેટલીક વાર અયોગ્ય કથા શ્રવણમાં ગોપીઓ સાથેની એમની લીલાઓ સાંભળવામાં વધારે રસ લેવામાં આવે છે. આવું વર્ણ પોતાની જાતીય વાસનાનો નિર્દેશ કરે છે અને તેથી ભગવાનની લીલાઓનો સાચો કથાકાર એવી કથા કદી કરતો નથી. શ્રીમદ ભાગવતમ કે બીજા ગ્રંથોમાં લખ્યા મુજબ માણસે આરામથી જ ભગવાનની કથા સાંભળવી જોઈએ અને તેનાથી પોતાના પૂર્ણત્વ પ્રાપ્ત કરવામાં ક્રમિક સહાય થશે. તેથી કોઈએ એમ માનવું જોઈએ નહીં કે તેમની ગોપીઓ સાથેની લીલાઓ કરતા પાંડવો સાથેના કાર્યનું મહત્વ ઓછું છે. આપણે હંમેશા એ વાત યાદ રાખવી જોઈએ કે પરમેશ્વર સર્વ પ્રકારની સાંસારિક લાલસાઓથી મુક્ત છે. ભગવાનની ઉપરોક્ત બધી જ લીલાઓમાં સર્વ સંજોગોમાં તેઓ નાયક છે અને તેમના ભક્તો અને પ્રતિદ્વંદીઓની કથા સાંભળવી એ જીવનની પ્રેરણા આપનારી બાબત છે. એમ કહેવાય છે કે આપણો તેમની સાથેનો નષ્ટ થયેલો સંબંધ પુનઃ સ્થાપિત કરવા માટે વેદો, પુરાણો વગેરે બધા શાસ્ત્રો છે. આ બધા ગ્રંથોનું શ્રવણ કરવું આવશ્યક છે. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ.
પ્રભુ મ્યુટ છો તમે. ધન્યવાદ જિગ્નેશ પ્રભુ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनेति नामिने नमस्ते सारस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. બહુ સરસ શ્લોક છે. ये जनाहा એટલે કે પ્રાર્થના કરી છે કે હે કૃષ્ણ, જે લોકો તવ ઈર્હિતમ તમારા દિવ્ય કાર્યકલાપોનું લીલાઓનું અભીક્ષણ સહ, આ એક નવો શબ્દ છે. અભીક્ષણ સહ એટલે સતત, નિરંતર, કન્ટિન્યુઅસ, નોન સ્ટોપ. પણ આ તો ના થઈ શકે. ધેન વોટ ઇઝ નેક્સ્ટ? આપણે વર્ષે એકવાર, બરાબર, એ પણ રેગ્યુલરિટી કહેવાય ને, દર બેસતા વર્ષે. ના એવું નહીં, ચાલો તરફ કે દર પૂનમે મહિને એકવાર. ઇઝ ઇટ રેગ્યુલરિટી? નો. સ્ટીલ વી કેન ઇમ્પ્રુવ every day, right? And every day also we can improve morning and evening, at least twice, right? તો અભીક્ષણ સહ, નિરંતર, સતત, કન્ટિન્યુઅસ, નોન સ્ટોપ છે. એને આપણે ટુ સમ એક્સટેન્ટ વી આર ટ્રાઇંગ ટુ ઇમ્પ્લિમેન્ટ. તો એ રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકાય. શૃણવંતી, ગયા શ્લોકમાં પણ હતું, આ શ્લોકમાં પણ છે. તત્શૃણુ, ભગવાન કહે છે ને અર્જુનને એવી રીતે. શૃણવંતી, ગાયંતી, ગૃણંતી, સ્મરંતી. શ્રવણ કરવું સૌથી પહેલું છે, ફર્સ્ટ, રાઈટ. સેકન્ડ છે ગાવું. આપણે શ્રવણ કરીએ છીએ, શ્રીલા પ્રભુપાદના પાસેથી કરીએ છીએ, રાઈટ. એમના શબ્દોનું શ્રવણ કરીએ છીએ. સો શુદ્ધ, પ્યોર ચેનલ, રાઈટ, ઇન અ ડિસિપ્લિક સક્સેશન, પરંપરામાં. ગૃણંતી એટલે કે ગાવું. સ્મરંતી, સ્મરણ કરવું. નંદંતી, આ બહુ સરસ શબ્દ છે, આનંદ પામવું. આના માટે ભગવદ્ ગીતામાં બે શબ્દો આપ્યા છે. તુષ્યંતી ચ, ખાલી જગ્યા પૂરો. તુષ્યંતી ચ, રમંતી ચ, રમંતી ચ, રમંતી છે. નંદંતી એટલે રમંતી, રાઈટ. રમંતી શું કરે છે કે હર્ષિત થાય છે, બીજાને જોઈને પણ હર્ષિત થાય છે. એક રિલેટિવ છે, ઇસ્કોન ટેમ્પલમાં ગયા હતા, ત્યાં જબરદસ્ત કીર્તન ચાલતું હતું અને જોઈને એટલા ખુશ થયા. આ સૌથી વધારે પસંદ આવ્યું. એમની જોડે જે આવ્યા હતા એમને પ્રસાદમ વધારે પસંદ આવ્યો, રાઈટ. સો ડિપેન્ડ છે, પણ એટલીસ્ટ આનંદ થાય છે. ઓ, દે આર ડુઈંગ વેરી નાઇસ, રાઈટ. દાખલા તરીકે ભાગવતમનો ક્લાસ તમે કોઈને બી જોયું હોય તો કે આવો તમે રોજે કરો કે ભાગવતમ. ઓહો, તમે શ્લોક પણ બોલો, શબ્દાર્થ પણ બોલો, અનુવાદ પણ બોલો, ભાવાર્થ પણ બોલો, ચર્ચા પણ કરો. ઓહો, રાઈટ. તો એ શ્લોક લગભગ આત્મસાત થાય આપણને અને એનાથી આનંદ થાય. બીજો કોઈ પણ કરે તો પણ આપણને આનંદ થાય. તો પણ અવિચેરણે, અચિરેણ, રાઈટ. અચિરેણ એટલે તુરંત. ગઈકાલે આપણે એક ભગવદ્ ગીતાનો શ્લોક જોયો હતો, તો એમાં પણ આવ્યું હતું ને કે અપિચેત સુદુરાચારો ભજતે માં મનુને ભાગ સાધુરેવ સમંતવ્ય સમ્યક વ્યવસ્થિત. અને એના પછી ના શ્લોકમાં પણ આવે છે શીઘ્રમ ભવતિ ધર્માત્મા. તો અચિરેણ, શીઘ્ર હિ, રાઈટ. ભવ પ્રવાહો પરમ, પુનર્જન્મની ધારા જે છે એ સમાપ્ત થઈ જાય છે. તો બહુ સરસ પ્રાર્થના છે કુંતી મહારાણીની કે શ્રવણ કીર્તન દ્વારા પ્રેમ ભક્તિની પ્રાપ્તિ થાય છે. ગુરુના હાર્ટમાંથી શિષ્યના હાર્ટમાં જે ફાઇલ છે ડાઉનલોડ થાય છે, રાઈટ. અને ફાઇલ શેની છે? પ્રેમ ભક્તિની, પ્યોર ડિવોશનલ સર્વિસની ફાઇલ છે. અને ભગવાનનું આ જગતમાં આવવાનું મુખ્ય પ્રયોજન આ જ વિધિની સ્થાપના કરવાની છે. એમને આ જગતમાં શું કામ આવવું છે કે એ માત્ર એ વખતે જે હાજર હોય એ ભક્તોનો ઉદ્ધાર કરવા નહીં, પરંતુ ફ્યુચરમાં પણ કરોડો અબજો લોકો જે આવશે એ માત્ર એમને કરેલા જે કાર્યકલાપ છે, એમના લીલા છે, એમના પાસ્ટ ટાઈમ્સ છે, એને સાચા ભક્ત પાસેથી સાંભળી અને they will also have birth of Krishna in their heart. આપણા બધાના હૃદયમાં ભગવાન આવિર્ભાવ પામે છે, જન્મ પામે છે માત્ર શ્રવણમ કરવાથી. અને માતા કુંતી જેવા મહાન ભક્ત કહી રહ્યા છે એટલે ઇટ ઇઝ અ રિયલ થિંગ. આઈ મીન એમને જોયું છે, અનુભવ્યું છે
અને આપણા બધા માટે ભવિષ્યમાં કામ લાગે એવું કહી રહ્યા છે. અને જે તમારું શ્રવણ અને કીર્તન કરે છે એ જ લોકો તમને જોઈ શકશે, બીજા નહીં. દાખલા તરીકે ભગવાન આવ્યા ત્યારે અર્જુન, યુધિષ્ઠિર મહારાજ, પાંડવો એ ભગવાનના અનન્ય ભક્ત હતા, રાઈટ? અને એ લોકો બહુ વ્યવસ્થિત રીતે જોઈ શકતા હતા કે શ્રી કૃષ્ણજી ભગવાન છે, રાઈટ? અર્જુનજી ઓલરેડી કહે જ છે, બીજા અધ્યાયમાં જ શરણું લઈ લે છે ભગવદ્ ગીતાના. અને અનેક રીતે એ વ્યક્ત પણ કરે છે, પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન, રાઈટ? પ્રાર્થના કરે છે. યુધિષ્ઠિર મહારાજને પણ ખબર છે, કુંતી મહારાજને ખબર છે, એમને બધાને ખબર છે. ને એ જ સમયે કોન્ટેમ્પરરી જે છે, દુર્યોધન છે, દુશાસન છે, શિશુપાલ છે, જરાસંઘ છે, દે ડુ નોટ નો, કારણ કે શ્રવણ કીર્તન નથી કર્યું, રાઈટ? આ જે પ્રોસેસ છે ને, પ્રોસેસનું ઇમ્પોર્ટન્સ એ છે કે જે શ્રવણ કીર્તન કરશે એને દેખાશે સાક્ષાત. કેવી રીતે દેખાશે? આપણા જીવનમાં શરૂઆત એવું થાય, હૃદયમાં થોડુંક આપણને પ્રેમનો છાંટો દેખાય. દેન નેક્સ્ટ કે આપણા જીવનના ડે ટુ ડે લાઈફમાં વી કેન ફીલ હિઝ પ્રેઝન્સ ઓર હિઝ હેન્ડ્સ, કે એના હાથ કામ કરી રહ્યા છે ક્યાંક, રાઈટ? એવું નથી કે બધું ફેવરેબલ થાય, ડોન્ટ થિંક લાઈક ધેટ, રાઈટ? કે કષ્ટ નહીં આવે, કે મુશ્કેલીઓ ના આવે, કે શરીરમાં તકલીફ ના આવે. નો, ઇટ્સ નોટ ધ કેસ, બટ ધ વે યુ ડીલ વિથ ઇટ, ઇટ કમ્પ્લીટલી ચેન્જીસ, રાઈટ? એટલે એ લોકો જોઈ શકે છે કે મારા જીવનમાં એમનું ઇન્વોલ્વમેન્ટ છે, રાઈટ? લાઈક અ મેમ્બર ઓફ અ ફેમિલી. એક કુટુંબના સભ્ય કેવી રીતે હોય, તમારા ડે ટુ ડે લાઈફમાં તમારી સાથે ઇન્વોલ્વ હોય, right? We take maybe lunch together, or we talk together. At the end of the day, we assemble together. So like that we get associated, right? આપણને લાગે some or other way, maybe it's not કે continuous, દિવસમાં એકાદ પ્રસંગ કદાચ એવો બને, maybe અઠવાડિયામાં એકાદ પ્રસંગ એવો બને, મહિનામાં એકાદ, ડિપેન્ડ્સ, રાઈટ? પણ આપણને ઉપસ્થિતિ લાગે, બીજા લોકોને લાગે. જે શ્રવણ કીર્તન જેનું કન્ટિન્યુઅસ હોય, those people can really acknowledge the presence or the action of Krishna. એવું કુંતી મહારાણી કહે છે. અને he શબ્દ છે એટલે ચોક્કસ, ફોર શ્યોર, હે, ઇટ્સ એશ્યોર્ડ, જેને કહેવાય ને ગેરંટીડ, પ્રોમિસ્ડ, કે ચોક્કસ મળશે દર્શન. એવું નથી કે નથી. અને કોઈ એમ કે હા મળશે પણ there is a long time to go. ના, શીઘ્રમ, તુરંત જ, ફાસ્ટ, જેને કહેવાય ને ઇન્સ્ટન્ટનો જમાનો છે, તો કે ફાસ્ટ. અને તાવકમ શબ્દ પણ બહુ મહત્વનો છે. એવું કહે છે કે તમારા દર્શન મળશે, નહીં કે તમારા અંશના. ધીસ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ, રાઈટ? ભગવાનના અંશો ઘણા બધા છે, અને અંશના અંશ કલા પણ ઘણા બધા છે, રાઈટ? હેતે ચાંસ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં ઇન્દ્રદારી વ્યાકુલમ લોકે મૃડયંતી યુગે યુગે. 1.3.28. બધા જ અવતારોનું વર્ણન કરી લીધા પછી છેલ્લે શું કહે છે? એતે ચાંસ કલા પુંસ, બીજા બધા છે શું છે? અંશ અને કલા છે, રાઈટ? અંશ અથવા અંશના અંશ. પણ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, એટલે અહીંયા આગળ કુંતી મહારાણી કહે છે તાવકમ, તમારા જ દર્શન થશે, રાઈટ? નથિંગ એલ્સ. ઇફ શૃણવંતી ગાયંતી, રાઈટ, ગુણંતી ભિક્ષણસ, તો આ કરશું તો તમારા જ થશે. અને તમારા દર્શન થવાથી અથવા તમારા ચરણ કમલમાં મન એકાગ્ર થવાથી ભવ પ્રવાહ જે છે, આપણે બધા ચક્રવાતમાં ફસાયેલા છીએ કે ભાઈ વી ડોન્ટ નો વેન વિલ કમ આઉટ, રાઈટ? તો એનું નિવર્તન માત્ર એમાં જ છે કે તમારા ચરણ કમલને પ્રાપ્ત કરવાથી પીપલ વિલ કમ આઉટ. એટલે 6 પ્રકારની અહીંયા આગળ રિક્વાયરમેન્ટ મૂકી છે. એકચ્યુઅલી વક્તા હોય તો સાંભળી શકાય, શ્રોતા હોય તો કીર્તન થાય, રાઈટ? તો ઘણા બધા લોકો જે છે, સમજો કે તમે એકલા હો તો તમે શું કરો? તમે જાતે જ બોલો ને જાતે જ સાંભળો,
તમે જાતે જ કીર્તન કરો ને તમે જાતે જ કરો, સાંભળો એને, રાઈટ. જાતે જ સ્મરણ કરી શકો, એકલા પણ કરી શકાય, રાઈટ. અને આપણે જોઈએ કે ઝૂમ ઉપર કે યુટ્યુબ પર આપણે જોતા હોઈએ લાઈવ, આપણે જોઈએ તો આપણને જોઈને આનંદ થાય. તો સ્વાભાવિક છે કે એટલું માત્ર કરવાથી કાં તો પોતે આનંદ પામે અથવા બીજાને કરતા જોઈને આનંદ પામવાથી આ જે સફળતા છે એ મળશે. પ્રભુપાદ શરૂઆત પણ બહુ જ જબરજસ્ત કરે છે ભાવાર્થની, કે આપણી વર્તમાન સીમિત દ્રષ્ટિથી પરમેશ્વર શ્રી કૃષ્ણ જોઈ શકાય નહીં, રાઈટ. વી હેવ અ લિમિટેડ સાઇટ, કારણ કે આપણી જે ઇન્દ્રિયો છે, અવર સેન્સીસ આર ઇનકમ્પ્લીટ. આપણે જોઈએ ભગવદ્ ગીતામાં જોઈએ છે, રાઈટ. અને આપણે પરિસ્થિતિમાં બદલાવ લાવવો પડે. પરિસ્થિતિમાં એટલે કાં તો સ્થળ બદલો, કાં સમય બદલો, કાં કાળ બદલો. તો પ્રભુપાદ શું કહે છે? માત્ર વર્તમાન દ્રષ્ટિને બદલાવો. ટાઈમ, પ્લેસ, સર્કમસ્ટન્સીસ ચેન્જ કરવાની કોઈ જરૂર નથી. જસ્ટ ચેન્જ યોર વિઝન, જસ્ટ ચેન્જ ધ વે યુ પરસીવ વેરિયસ ઇન્સિડન્સીસ, રાઈટ. શ્રી કૃષ્ણ પોતે જ આ જમીન પર હાજર હતા ત્યારે દરેક વ્યક્તિ એને જોઈ ન શકી હતી, રાઈટ. દાખલા આપે છે પ્રભુપાદ, એકદમ સોલિડ દાખલા. રાવણ, હિરણ્યકશિપુ. હવે નરસિંહ દેવ પ્રગટ થયા તો હિરણ્યકશિપુ તાત્કાલિક શરણ લઈ શક્યો. હી ડીડ નોટ. ભગવાન રામ આવ્યા, રાવણે શરણું નથી લીધું. કૃષ્ણજીનું શરણું કંસ, જરાસંઘ અને શિશુપાલે નથી લીધું. સો અગર જો આપણે ડેવલપ નહીં કરીએ આપણું વિઝન, શું સાંભળીને, કીર્તન બોલીને, રાઈટ, બોલવું પણ જરૂરી છે, બીજાને કહેવું પણ જરૂરી છે, રાઈટ, જેને પણ કહી શકો. તો ઇવન ઘરમાં 2 જણા હોય તો ચર્ચા પણ કરી શકો, રાઈટ. પણ એ જો ન કરીએ તો વી વિલ નોટ બી એબલ ટુ ડેવલપ ધેટ સ્ટ્રેન્થ. એ શક્તિ, ભલે ભૌતિક શક્તિ ઘણી બધી ભેગી કરી હોય, પણ એ જે દ્રષ્ટિ હોય કે જેનાથી આપણે, અથવા તો એ એક ભાવ જે હોય કે જેનાથી આપણે એમને પ્રત્યક્ષ, જેને કહેવાય કે એમનો અનુભવ કરી શકીએ, એ વિકાસ ન પામે. તો શરૂઆત છે એનાથી થાય. તો સુપાત્ર પુરુષો પાસે ભગવાનના ગુણગાન સાંભળવાથી, રાઈટ. આપણે શું કરી રહ્યા છીએ? પ્રભુપાદના શબ્દો સાંભળી રહ્યા છીએ. વી આર ટ્રાઇંગ, રાઈટ. અને કૃષ્ણ એકનોલેજીસ, રાઈટ, વેધર વી પ્રોગ્રેસ ઓર નોટ. કૃષ્ણ સીઝ ધ, ખાલી જગ્યા પૂરો. ભગવાન શું જોવે છે? ખાલી જગ્યા પૂરો. ફિલ ઇન ધ બ્લેન્ક્સ. પ્રેમ. પ્રેમ જોવે. ભાવ આપણો. ભાવ. પ્રેમ. એફર્ટ. ઓકે, ભાવ, પ્રેમ, એફર્ટ, પ્રયત્ન. ઓકે. ચાલો, નિષ્ઠા, ઓકે. હજુ ભક્તિ, ઓકે. ચાલો, આપણા કર્મો, ઓકે. શ્રદ્ધા, ઓકે. આપણું ભાવ, ઓકે. વિશ્વાસ, ઓકે. ચાલો, નિયમિતતા, ઓકે. કૃષ્ણ જે છે, રાજેન્દ્ર પ્રભુ તમારે બોલવાનું છે કઈ? તમે અનમ્યુટ કર્યું છે. લાગણીઓ, ઓકે. શરણાગતિ આપણે કેટલી સ્વીકારી છે એમની. ઓકે. નિસ્વાર્થ સેવા. ઓકે. Krishna sees intention, right? Intention is the most important thing, right? તમે શું કરો છો એના કરતાં પણ એની પાછળનું ઇન્ટેન્શન શું છે. આપણે વાંચીએ છીએ, આપણે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ, આપણે મનન કે કોન્ટેમ્પ્લેશન કરીએ, બીજાને કહેવાનો પ્રયત્ન કરીએ, ભલે એમાં આપણી માસ્ટરી ના હોય, બરાબર, ગ્રહણ કરવામાં આપણી માસ્ટરી ના હોય, કે ભાઈ આ તો એક કાનમાં ગયું બીજા કાનમાંથી નીકળી ગયું, દેટ્સ ઓલ રાઈટ. કૃષ્ણ સીઝ ધ ઇન્ટેન્શન. આનો હેતુ શું છે? યસ, હી વોન્ટ્સ ટુ અન્ડરસ્ટેન્ડ. એને સમજવું છે, અથવા તો એ મહેનત કરે છે, પ્રયત્ન કરે છે. પ્રભુપાદના શબ્દોને આપણે ડિસ્કસ કરીએ છીએ, ભલે ખબર પડે કે ના પડે, યાદ રહે કે ના રહે, રાઈટ, દેટ ઇઝ ઓલ સેકન્ડરી. વી શુડ લીવ ઇટ ટુ હિમ. એવું નથી કે ટ્રાય નહીં કરવાનો, વી શુડ ટ્રાય, બટ ઇટ શુડ નોટ બી ધ પ્રાઇમરી થિંગ. કારણ કે ઘણા બધા લોકો એવું થાય, આ તો ખબર નથી પડતી, અથવા ઇમિડિયેટલી ટેસ્ટ નથી આવતો, તો if they leave, no, Krishna sees intention. 1 day, 2 day, 3 day, 5 day, 10 day, 1 month, 1 year, 5 year, 10 year, right? Krishna sees that he is trying, right? That is enough. પ્રભુપાદ કહે છે, બહુ જ મહત્વની વસ્તુ છે. એટલે પ્રભુપાદ કહે છે કે સામાન્ય લોકો તેના શ્રવણ કીર્તન કરે છે, પણ
નજરો નજર નથી જોઈ શકતા, કારણ કે શ્રવણ જે છે બહુ મહત્વની વાત છે. અને યોગ્ય વ્યક્તિ પાસેથી ડિસાઇપ્લિક સક્સેસર, રાઈટ, પ્રભુપાદ જે કહે છે એ જ વાત કરવાની, એવું નહીં કે બીજું કંઈ. એટલે શું કામ ભાવાર્થ આપણે ડોટ ટુ ડોટ વાંચીએ છીએ, એકદમ એક એક શબ્દ વાંચવાનો, એની વિશે ચર્ચા કરવાની. પણ મોટે ભાગે દાખલા તરીકે આપણી ઘણી બધી ચેનલ્સ છે, સાધના અને શ્રદ્ધા અને વોટ્સ એવર, આઈ ડોન્ટ નો, પણ એની ઉપર કન્ટિન્યુઅસ કોઈને કોઈ વ્યક્તિ, એનીબડી કેન પે એન્ડ દે કેન કમ એન્ડ ગીવ અ લેક્ચર. સમટાઈમ્સ દે વિલ બીકમ કથાકાર, રાઈટ. 7 દિવસમાં ભાગવતમ વી કેન સી નાઉ. તમે લોકો જે રેગ્યુલરલી આવો છો, આપણે ચર્ચા કરીએ છીએ છેલ્લા 7-8 મહિનાથી, વી સી ને કે હાઉ ઇટ ઇઝ પોસિબલ ટુ કમ્પ્લીટ ભાગવતમ ઇન 7 days, રાઈટ. ઇટ્સ નોટ પોસિબલ. વી હેવ 18,000 વર્સિસ, 18,000 શ્લોક છે, રાઈટ. Every day you do once also, then even in a lifetime you complete twice, it's enough. One verse તો. એટલે રાઈટ પર્સન પાસેથી, ક્વોન્ટિટી is one part, but quality is very important, right? So, યોગ્ય વ્યક્તિ પાસેથી અને ભક્તિના સિદ્ધાંતોનું પાલન કરતો હોય, રાઈટ. દાખલા તરીકે સિદ્ધાંતો શું છે, તો કે ડઝ હી ફોલો, જે આચાર્યોએ કીધું છે કરે છે, ભગવાનનું નામ લે છે, ભોગ ધરાવે છે, રાઈટ. એનું જીવન કેવું છે, લાઈક શ્રીલા પ્રભુપાદ, રાઈટ. ફૂલ ટાઈમ 24/7 he was a devotee, રાઈટ. એમનું જે શબ્દો આપણે સાંભળીએ છીએ, દેટ ડેફિનેટલી અફેક્ટ્સ, રાઈટ. કરોડો લોકોના જીવનમાં પરિવર્તન લાવ્યું છે. શું કામ આપણા જીવનમાં નહીં આવે, રાઈટ. સમટાઈમ્સ એવું હોય કે પેલા પથ્થર ઉપર ઘા વાગતા હોય, અંદર તિરાડ પડતી હોય, ખબર ના હોય, પછી કે 25માં ઘાએ કગડા થઈ ગયા, પણ 25માં ઘા પહેલાના 24 ઘાએ કંઈક ને કંઈક અંદર ક્રેક તો પડી છે ને, જે આપણને દેખાતી નથી. એટલે રાઈટ સોર્સ પાસેથી જ્યારે આપણે સાંભળીએ છીએ, ત્યારે આપણે એને સાચી રીતે સમજી શકીએ છીએ. અને અધરવાઇઝ બીજા લોકો છે પોતાની મરજી પ્રમાણે એનું અર્થઘટન કરે છે. ભગવાનની જુદી જુદી દિવ્ય લીલાઓ છે. આપણે કુંતી મહારાણી હમણાં જ એક લીલા ઉપર, જેને કહેવાય કે આપણા બધાનું ધ્યાન દોર્યું હતું ને એની પ્રાર્થના કરી હતી, એ વિસ્મય પામી ગયા હતા એ લીલાની. કઈ લીલા હતી એ? દામોદર લીલા. દામોદર લીલા, રાઈટ. દામોદર લીલા એ એક સૌથી વિશિષ્ટ છે. કઈ રીતે સૌથી વિશિષ્ટ છે એ લીલા? હાઉ ઇટ ઇઝ ડિફરન્ટ ફ્રોમ ઓલ અધર? જેમનાથી ડરે છે એ પોતે ડરીને આપણને લીલા બતાવે છે. હરી બોલ. જેનાથી સાક્ષાત ભય પામે છે, એ પોતે ભય પામે છે. he likes to be controlled. તો એવી રીતે એ લીલાઓ જે છે એનું યોગ્ય રીતે શ્રવણ કરવામાં આવે. ભાગવતમમાં આવશે, આપણે આગળ ઘણી બધી ઘટનાઓ, લીલાઓ આવશે, અને પછી એનું લખ્યું હશે, એનું મહાત્મ્ય. દાખલા તરીકે તમે કૃષ્ણા બુક વાંચો તો પૂતનાનો અધ્યાય વાંચો, એ પછી એનું ફળ લખેલું છે કે જે કોઈ પણ વાંચશે એને સમજો કે ધામવાસ મળશે કે વોટ્સ એવર, રાઈટ. એ રીતે દરેક લીલાનું એક, લાઈક અજામિલની કથા, તો એનું પણ મહાત્મ્ય છે. તો આ દિવ્ય લીલાઓમાંથી કોઈ પણ લીલાનું યોગ્ય રીતે શ્રવણ કરવામાં આવે. યોગ્ય રીતે એટલે એક તો સોર્સ સાચો હોવો જોઈએ, બીજું એટેન્ટિવલી અને સબમિસિવલી, એટલે એકાગ્ર રીતે અને શરણાગતિપૂર્વક. તો તે મનની ઈચ્છાને પૂર્ણ કરવા સમર્થ છે. કેન યુ ઇમેજિન? આપણા મનમાં કોઈ પણ ઈચ્છા હોય, આ કલ્પતરુ સમાન છે ભાગવતમ, રાઈટ. ઇટ્સ અ ડિઝાયર ટ્રી. જસ્ટ એની નીચે બેસીને ઈચ્છા કરો ને ઈચ્છા પૂર્ણ થઈ જાય. પ્રભુપાદે લખ્યું છે. ભક્તિ વિનોદ ઠાકુરના જીવનની એક ઘટના છે, ખબર છે ને? શું ઘટના છે કે એ જે ગામમાં જજ તરીકે ગયા હતા, એ ગામમાં લોકોને બ્રહ્મ રાક્ષસ બહુ પરેશાન કરતો હતો. એ વડલા ઉપર રહેતો હતો. તો એમને વિનંતી કરી, તો એમને કીધું કે ભાઈ તમે રોજ જે ત્યાં આગળ ગામના લોકો ભેગા થઈ અને ભાગવતમ ના શ્લોકો જે છે એ વાંચો, રાઈટ. અને એ લોકો ભેગા થયા રેગ્યુલર કરવા માટે 30 દિવસ. આઈ થિંક પહેલો અધ્યાય જસ્ટ દે કમ્પ્લીટેડ, અને પૂરો કરીને બધા જે ત્યારે કરતા, ત્યારે એવો વિચાર કરતા કે ભાઈ આનાથી છુટકારો મળે છે. અને પછી એ ઝાડમાંથી જેવા બહાર આવ્યા, તડામ દઈને ઝાડના 2 ફાળિયા થઈ ગયા, અને બ્રહ્મ રાક્ષસની મુક્તિ થઈ. પ્રાર્થના કરતો ગયો કે થેન્ક યુ વેરી મચ, મારી પણ મુક્તિ થઈ ગઈ, રાઈટ. સો પ્રભુપાદના શબ્દો સામાન્ય નથી, બરાબર. મનની ઈચ્છાને પૂર્ણ કરી શકવા સમર્થ છે. આપણી ઈચ્છાઓ બને તેટલી આપણે એને પ્યુરિફાય કરવી જોઈએ. ડિઝાયર્સ આપણી ભૌતિક હોવાના બદલે આધ્યાત્મિક હોય, તો પછી ઈચ્છાઓ ન કરવાનો સ્ટેજ આવી જાય ને, કે જ્યારે એકદમ તુષ્યંતી છે, રમંતી છે, સંતુષ્ટ હોય અને આનંદિત હોઈએ, ધેન વી ડોન્ટ નીડ એનીથિંગ, રાઈટ. એવી ઈચ્છા કરવી જોઈએ કે સો દેટ વી ગેટ ધ
પ્યોર ડિવોશનલ સર્વિસ અને ભાગવતમના શરણે બેસીને કરીશું તો પ્રભુપાદ કહે છે એમ ચોક્કસ સમર્થ છે. ભાગવતમમાં ભગવાનનું કાર્ય પાંડવો સાથેના કાર્યથી શરૂ થાય છે અને અનેક લીલાઓ છે. પ્રભુપાદ એ પણ કહે છે કે ઘણા બધા લોકો મોટે ભાગે તમે જુઓ ભાગવત કથા ઇઝ વોટ ઇઝ દે આર જસ્ટ ટોકિંગ અબાઉટ કૃષ્ણ જન્મ અને કહેતા હોય પ્રભુ કે ભાઈ ભાગવત કથાથી તમારે કે કૃષ્ણ જન્મ થયો કે નહીં, રૂકમિણી વિવાહ થયો કે નહીં, દે આર ક્વેશ્ચનિંગ લાઈક ધેટ, રાઈટ? કારણ કે એમને એના બિયોન્ડ ખબર જ નથી. પણ પ્રભુપાદ બહુ સરસ રીતે સમજાવે છે કે until unless you travel through the 9 cantos you should not go to 10 canto, રાઈટ? એટલે મોટા ભાગના લોકો એમની રાસલીલાઓમાં રસ લે છે પણ એનો ટોટલી જેને કહેવાય કે મિસયુઝ છે. એટલે આરંભથી જ એટલે પહેલા કેન્ટોથી જ જેમ આપણે કરી રહ્યા છીએ તમે જુઓ સ્ટીલ વી આર ઇન ફર્સ્ટ કેન્ટો, રાઈટ? સ્ટીલ પહેલો સ્કંદ છે આપણો. વી સ્ટાર્ટેડ વેન આઈ થિંક 11th એપ્રિલ, રાઈટ? ઓલમોસ્ટ એવરી ડે સ્ટીલ વી આર ઇન ફર્સ્ટ કેન્ટો. આ રીતે જે રીતે આપણે કરીએ, જે રીતે પ્રભુપાદે કીધી છે તો ચોક્કસ શ્રોતાઓને પૂર્ણત્વ પ્રાપ્ત કરવામાં ક્રમિક સહાય થશે. એટલે ગ્રેજ્યુઅલી આપણને ખબર નથી પડતી, ડેલી આપણે આગળ વધી રહ્યા છીએ. ગ્રેજ્યુઅલ સપોર્ટ, ક્રમિક વિકાસ થાય છે આપણો અને પૂર્ણત્વ તરફ પ્રગતિ થઈ રહી છે. અને પ્રભુપાદ કમ્પેર પણ કરે છે ગોપીઓની લીલા અને પાંડવો સાથેના કાર્ય એ બેને સરખાવીને કોઈ સરખાવતું હોય તો કે કોઈ ઊંચું નીચું નથી, હે. સર્વ પ્રકારની સાંસારિક લાલસાઓથી મુક્ત છે. બધી જ લીલાઓમાં સર્વ સંજોગોમાં તેઓ નાયક છે. હરિબોલ. તેમની કે તેમના ભક્તો અને પ્રતિદ્વંદોની કથાઓ સાંભળવી એ જીવનને પ્રેરણા આપનારી બાબત છે. હરિબોલ. એમના ભક્તોની પણ ઇટ્સ નોટ, દાખલા તરીકે આપણે 18 ડેઝમાં બિલ્વ મંગલ ઠાકુરની વાત સાંભળતા હોઈએ કે કુલાવેચા શ્રીધરની વાત સાંભળતા હોઈએ, આપણે અનેક ઘટનાઓ કવર કરીએ છીએ, રાઈટ? ભાગવતમમાં તે બધી ઘટનાઓ જે છે એ ચોક્કસ આપણને પ્રેરણા આપે છે, રાઈટ? અને એમની સાથેનો નષ્ટ થયેલો સંબંધ આપણો જે ભગવાન સાથે એને પુનઃસ્થાપિત કરવા માટે આ બધા શાસ્ત્રો છે. આ ગ્રંથોનું શ્રવણ કરવું આવશ્યક છે. પ્રભુપાદ કહે છે નેસેસરી, રાઈટ? જેવી રીતે શ્વાસ લેવો જરૂરી છે, જેવી રીતે ખાવું જરૂરી છે, જેવી રીતે ઊંઘવું જરૂરી છે, એવી જ રીતે શાસ્ત્રોનું શ્રવણ કરવું જરૂરી છે. ઇટ ઇઝ એઝ મચ ઇમ્પોર્ટન્ટ. જે દિવસે ના થાય દિવસે એવું લાગવું જોઈએ આપણને કે જીવન તો આપણું પશુ જેવું ગયું. આહાર, નિંદ્રા, સંરક્ષણ અને મૈથુન, ધેટ્સ ઓલ. એ તો પશુ પણ કરે છે. વોટ ઇઝ ધ ડિફરન્સ? મને મનુષ્ય જીવન મળે છે તો શ્રવણમ, રાઈટ? ધેટ વી મસ્ટ ડુ. We'll end today. Vancha kalpatarubhyascha kripa sindhubhya eva cha patithanam પુણ્યેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ.